સ્ટુડન્ટ્સ, તો લાસ્ટ લેક્ચરમાં આપણે જ્યાં પહોંચેલા હતા ત્યાંથી આગળ કન્ટિન્યુ કરીએ. તો પી બ્લોક એલિમેન્ટ્સમાં લાસ્ટમાં આપણે જે પોઈન્ટ ડિસ્કસ કરેલા હતા એમાં ફર્સ્ટ ફિઝિકલ પ્રોપર્ટીઝ ઓફ એલિમેન્ટ્સ જે થઈ ગયેલું હતું. કેમિકલ પ્રોપર્ટીઝ સ્ટાર્ટ કરેલી હતી, જેમાં લાસ્ટ ટોપિક આપણો ઓક્સાઇડનો નેચર હતો. નેચર ઓફ ઓક્સાઇડ, નેચર ઓફ ઓક્સાઇડ, જેમાં આપણે એ વસ્તુ જોઈ લીધી કે એસિડિક ઓક્સાઇડ કે એમ્ફોટેરિક ઓક્સાઇડ કેટલા કેટલા છે, મોનો ઓક્સાઇડ, ડાયોક્સાઇડ, બે ટાઈપના ઓક્સાઇડ હતા. એમાં MO ટાઈપના અને MO2 ટાઈપના. મતલબ રિએક્શન વિથ ઓક્સિજન, રિએક્ટિવિટી ટુવર્ડ્સ ઓક્સિજન શું છે. એની પહેલાનો જે ટોપિક હતો એ ટોપિક હતો ઓક્સિડેશન નંબર. સો હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ થર્ડ ટોપિક, reactivity towards water. વોટર સાથે કઈ રીતના રિએક્ટિવ કરીને કયા ટાઈપના કમ્પાઉન્ડ ફોર્મ કરે છે એ આપણે આજે જોઈએ. જો કે એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી, બટ એનસીઆરટીમાં કહેવાનું એ કોઈ પણ વસ્તુ મિસ કરવી નહીં, બરોબર. સૌથી પહેલા તો આઉટ ઓફ હું ગુજરાતી ઇંગ્લિશ બેમાં સાથે કહું છું કહેતો જઈશ, એટલે ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટ્સને પણ કઈ રીતના નોટ ડાઉન કરવો ખ્યાલ આવશે. Out of carbon, silicon, germanium, tin and lead. આ જે ફર્સ્ટ 3 એલિમેન્ટ્સ છે, કાર્બન, સિલિકોન, જર્મેનિયમ, એ જનરલી કે ફર્સ્ટ 4 જ લઈ લઈએ તો પણ ચાલશે. જનરલી do not react with water. શું મતલબ થઈ ગયો? કાર્બન પ્લસ તમે H2O કરો છો તો કાર્બન એટલું કેપેબલ નથી કે હાઇડ્રોજનને ઇઝીલી રિમૂવ કરી શકે અને પોતાનો ઓક્સાઇડ ફોર્મ કરી શકે. બટ આ એક લિમિટેડ લાઇન થઈ ગઈ. એકોર્ડિંગ ટુ ટેક્સ્ટ બુક તમે જાશો એમાં એક રિએક્શન આપેલું હશે, બટ આપણે બધા રિએક્શન જોવાના છે. તો when H2O is in vapor phase or hot steam, જો બાષ્પના સ્વરૂપમાં હોય તો એના HO બોન્ડને બ્રેક કરવો ઈઝી રહેશે, તો ત્યારે કાર્બન વોટર સાથે રિએક્ટ કરી શકે. ફોર એક્ઝામ્પલ, ઇફ કાર્બન રિએક્ટ વિથ હોટ સ્ટીમ ઓફ વોટર, ગરમ વરાળ સાથે પ્રક્રિયા કરશે તો પોતાનો ઓક્સાઇડ કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજનને ડિસ્પ્લેસ કરશે. સિમિલરલી, ઇફ સિલિકોન રિએક્ટ વિથ H2O, it gives SiO2 plus H2. એવી જ રીતના જર્મેનિયમ અને ટીનનું રિએક્શન લખી શકાય. તો આ જ ટ્રેન્ડ ફોલો થશે. બટ લેડ રિએક્શન નથી આવતું. એના માટે શું હોય છે? લેડ કન્ટેન, બીકોઝ મેટાલિક કેરેક્ટર નીચે જતા ઇન્ક્રીઝ થઈ જાય, રિએક્ટિવિટી ટુવર્ડ ઓક્સિજન ઇન્ક્રીઝ થઈ જાય, તો લેડ મેટાલિક કેરેક્ટર શો કરે છે, જેના લીધે એની ઉપર ઓક્સાઇડનું લેયર હોય છે. અને ઓક્સાઇડના લેયરને લીધે લેડ થોડું ઘણું નોન રિએક્ટિવ થઈ જાય છે ટુવર્ડ્સ વોટર. લેડ કન્ટેન ઓક્સાઇડ layer over it, so will not react with H2O easily. ચલો આટલી વસ્તુ નોટ ડાઉન કરો. જો એનસીઆરટીમાં રિએક્શન એક રિએક્શન તમને આપેલું છે, અંડરલાઈન કરજો અને બાકીનું જે એક્સ્ટ્રા હોય ફટાફટ નોટ ડાઉન કરજો. સરસ સ્પીડ એક એક ટોપિક લેતા જઈએ. એક રિએક્શન તો તમને ટીમનું આપેલું છે એટલે લખતો નથી, એ રિએક્શન તમારે ખાલી અંડરલાઈન કરવાનું છે. કાર્બન સિલિકોનનું નથી એ લખી નાખજો. ટીમનું તો કોમન રિએક્શન છે SNO2 વાળો. ચાલો આ ટોપિક કમ્પ્લીટ થઈ જાય. પછી રિએક્ટિવિટી ટુવર્ડ્સ હેલોજન. બધી વસ્તુ ફેસબુકમાં નોટ ડાઉન કરતા જજો. સાથે સાથે NEET સાથેના બધા કોન્સેપ્ટ હશે એટલે ટેક્સ્ટબુકમાં નથી બધી વસ્તુ ઇમ્પોર્ટન્ટ.
છે તે નોટ ડાઉન કરવી. ઘણી બધી વસ્તુ આગળ એક્સ્ટ્રા આવશે જે પૂછાય છે MCQ ના ફોર્મમાં. રિએક્ટિવિટી ટુવર્ડ્સ હેલોજન મતલબ જે પી બ્લોકના એલિમેન્ટ છે કાર્બન, સિલિકોન, જર્મેનિયમ, ટીન, લેડ ગ્રુપ નંબર 14 એની હેલોજન પ્રત્યેની પ્રતિક્રિયાત્મકતા કેવી છે. બરોબર, આ વસ્તુ આપણે અત્યારે જોવા જઈ રહ્યા છીએ. જોતા જજો. હવે ફોર એક્ઝામ્પલ રિએક્ટિવિટી ટુવર્ડ્સ હેલોજનમાં જાશો, જેમ ઓક્સિજન સાથેની રિએક્ટિવિટીમાં બે ઓક્સાઇડ્સ હતા એવી રીતના હેલોજન સાથેની રિએક્ટિવિટીમાં પણ બે હેલાઇડ ફોર્મ થશે, MX2 અને MX4. અત્યારે જે આ ટોપિક છે એને ધ્યાનમાં રાખીને પહેલા આપણે સમજીએ તો આઉટ ઓફ MX2 and MX4 in MX2 ઓક્સિડેશન સ્ટેટ ઉપરથી જોશો હેલોજન ઓલવેઝ -1 ઓક્સિડેશન સ્ટેટ હોય તો -2 m ની થશે. m મતલબ મેટલ નથી, એલિમેન્ટ છે, તો m ની થશે +2. m has +2 oxidation state and in MX4 m has +4 oxidation state. તો બટ ઓબ્વિયસ વસ્તુ થઈ ગઈ, +2 અને +4 માં સ્મોલ સાઇઝ કોની હશે? કેટાયનની, +4 ની. સો સાઇઝ of m+4, size of m+4 is less than size of m+2. આ કઈ જગ્યાએ ઇફેક્ટ આપશે? સાઇઝ ઉપરથી આપણે શું ડિસાઇડ કરી શકીએ? ફોર એક્ઝામ્પલ આ જે m+4 છે એની સાઇઝ સ્મોલ છે, કેટાયન સ્મોલ છે, મતલબ according to Fajans rule small cation will distort electron cloud of anion easily. કેટાયન જેટલો સ્મોલ હશે મતલબ એની ઉપરનો ચાર્જ જેટલો વધારે હશે એટલો એ વધારે સ્મોલ હશે અને એટલો ઇઝીલી ઇલેક્ટ્રોનના ક્લાઉડને પોતાની સાઈડ એટ્રેક્ટ કરશે. આપણે કેમિકલ બોન્ડિંગમાં શીખી ગયા છીએ. ફોર એક્ઝામ્પલ A+4 છે, અહીંયા B છે ઇલેક્ટ્રોન ક્લાઉડ જેનું એનાયનનું. જેટલો વધારે સ્મોલર આયન્સ હશે, જેટલો નાનો આયન્સ હશે એટલો ન્યુક્લિયસ આ ઇલેક્ટ્રોન્સને વધારે પોતાની સાઈડ એટ્રેક્ટ કરશે. તો ઓરિજિનલ સિચ્યુએશન આ છે ને, પછી ઇલેક્ટ્રોન ક્લાઉડ ડિસ્ટોર્ટ થાય, પોતાની સાઈડ એટ્રેક્ટ કરે, આ ટાઈપની સિચ્યુએશન થઈ જાય. એનો મતલબ કોવેલેન્ટ કેરેક્ટર શું થશે? ઇન્ક્રીઝ થશે. તો આના ઉપરથી તમે એમ લખી શકો નોટના ફોર્મમાં that MX4 type halides are covalent in nature. જો MX4 type ના covalent હોય તો MX2 type ના જે હશે કેવા હશે? ionic. and MX2 type halides are ionic in nature. તો આ વસ્તુ ફિક્સ થઈ ગઈ અને બના ઉપર બેઝ છે ફજાન્સ રૂલ. MX4 પ્લસ ટાઈપ ના જે હેલાઇડ હશે એનો કેટાયન સ્મોલ છે, ધેટ મીન્સ એ ઇલેક્ટ્રોનના ક્લાઉડને પોતાની સાઈડ વધારે એટ્રેક્ટ કરી શકે. મતલબ ઇલેક્ટ્રોન ડેન્સિટી બે એટમની વચ્ચે રહેવાની છે. એવું ત્યારે જ પોસિબલ બને કે જો કોવેલેન્ટ બોન્ડ ફોર્મ થયેલો હોય. જો M+2 ટાઈપ નો હશે તો એટલું બધું એટ્રેક્ટ નહીં કરે, તો નેગેટિવ ચાર્જ એના એનું ઉપર રહેશે, તો આયોનિક કેરેક્ટર વધારે રહેશે. જે આપણે ફજાન્સ રૂલ જોઈ ગયેલા છે કેમિકલ બોન્ડિંગમાં, એ જ વસ્તુ અહીંયા ડિસ્ક્રાઇબ કરે. બટ એમાં પણ એક્સેપ્શન છે અમુક જગ્યાએ. ફોર એક્ઝામ્પલ કાર્બન, સિલિકોન, જર્મેનિયમ, ટીન અને લેડ એની સામે હેલાઇડ તમે ફોર્મ કરો તો કોના ફોર એક્ઝામ્પલ ફ્લોરિન થી ચાલુ કરીએ, ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન. હવે એકોર્ડિંગ ટુ ટેક્સ્ટ બુક જ જાજો, પહેલા બે એક્ઝામ્પલ એને અંડરલાઈન કરજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ફોર એક્ઝામ્પલ આપણે Pb+4 લઈએ છીએ. જો તમે Pb+4 લ્યો છો, આપણને ખ્યાલ જ છે કે +4 ની જગ્યાએ કઈ ઓક્સિડેશન સ્ટેટ વધારે સ્ટેબલ શો કરે છે? +2.
when we move down to the group, જેમ આપણે નીચે જતા જઈએ એમ +2 ઓક્સિડેશન સ્ટેટ is more stable than +4 ઓક્સિડેશન સ્ટેટ. તો અહીં તમને બે એક્ઝામ્પલ લીધા છે કે જે પર્ટિક્યુલરલી કેવા છે, +4 ઓક્સિડેશન સ્ટેટ વાળા બે એક્ઝામ્પલ છે કે જે કોવેલેન્ટની જગ્યાએ આયોનિક કેરેક્ટર શો કરે છે. ફોર એક્ઝામ્પલ, હવે જેમ નીચે જેમ +2 ઓક્સિડેશન સ્ટેટ વાળા જે આપણે એક્ઝામ્પલ લેતા હતા એ વધારે સ્ટેબલ હતા. હવે આમાંથી આપણે બે એક્ઝામ્પલ નીચેના લઈએ. તો ટીમ ની ફ્લોરિન સાથે, ફ્લોરિન મતલબ સ્મોલેસ્ટ એનાયન થશે આ બધામાંથી. તો Sn+4 ઉપરથી જો તમે કમ્પાઉન્ડ ફોર્મ Sn+4 ઉપરથી તો SnF4 ફોર્મ થશે અને Pb નું કમ્પાઉન્ડ ફોર્મ કરશો તો PbF4 ફોર્મ થશે. આ બે કમ્પાઉન્ડ સ્પેસિફિકલી તો ટેક્સ્ટબુકમાં ગિવન છે. આ રૂલ ઉપરથી MX4 ટાઇપ હેલાઇડ્સ આર કોવેલેન્ટ ઇન નેચર, સ્વભાવમાં સહસંયોજક હશે. MX2 ટાઇપ હેલાઇડ્સ આર આયોનિક ઇન નેચર. તો અહીંયા જોવા જશો તો Sn+4 ઓક્સિડેશન સ્ટેટમાં છે, Pb+4 ઓક્સિડેશન સ્ટેટમાં છે. તો એ બાય રૂલ કોવેલેન્ટ નેચરના હોવા જોઈએ, બટ એવું નથી. શું રીઝન, વાય? તો આ ક્વેશ્ચન પૂછાઈ શકે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ચાલો વિચારજો, 2 મિનિટનો ટાઈમ છે. સ્ટેટમેન્ટ તો છે ટેક્સ્ટબુકમાં. SnF4 એકોર્ડિંગ ટુ રૂલ જોવા જશો તો ઓપોઝિટ લાગશે ટ્રેન્ડમાં. શું રીઝન છે તમારે વિચારવાનું છે. 1-2 મિનિટનો ટાઈમ છે, વિચારો ને પછી આપણે આગળ સ્ટાર્ટ કરીએ. વાય SnF4 and PbF4 આર આયોનિક ઇન નેચર. શું રીઝન છે કે આયોનિક છે, કોવેલેન્ટ નહીં. એક્ચ્યુઅલી તો એ +4 ઓક્સિડેશન સ્ટેટમાં છે. ઝડપથી વિચારેલું હશે બધાએ. રીઝન ટેક્સ્ટબુકમાં નહીં હોય એટલે સાથે સાથે લખી લેજો. આપણે શું વાત થઈ હતી કે MX+4 ટાઈપના હેલાઇડ્સ એ કોવેલેન્ટ હશે, તો આમાં તો MX+4 ટાઈપના આયોનિક કહે છે. શું રીઝન છે? કોવેલેન્ટ ત્યારે થશે જો ઇલેક્ટ્રોન ક્લાઉડ ડિસ્ટોર્ટ થઈ અને વચ્ચે આવી જાય. હવે Sn+4 અને Pb+4 પોતાની સાઇઝ એટલી બધી મોટી છે કે ન્યુક્લિયસ થી વેલેન્સ શેલનું ઇલેક્ટ્રોન વધી જાય. આ ન્યુક્લિયસ એટલો બધો લાર્જ છે, આ આયન્સ જે ફોર્મ થાય એટલો બધો લાર્જ છે કે આના ઇલેક્ટ્રોનને પોતાની સાઈડ એટલા એટ્રેક્ટ ના કરી શકે. અને સિવાય સામે કોણ છે? ફ્લોરિન, સ્મોલ એનાયન, જેના ઇલેક્ટ્રોન ક્લાઉડને ડિસ્ટોર્ટ કરવું હાર્ડ છે. સો SnF4 તમે ઓપોઝિટ ટ્રેન્ડ લ્યો છો. વિચારો છો, Sn લાર્જેસ્ટ, Pb લાર્જેસ્ટ ઇન ધ ગ્રુપ એન્ડ ફ્લોરિન ઇઝ સ્મોલેસ્ટ ઇન ધ ગ્રુપ. એનો મતલબ શું થઈ ગયો? આનો એનાયન નાનો છે, મતલબ ડિસ્ટોર્ટ કરવું હાર્ડ છે. આનો કેટાયન લાર્જ છે. કેટાયન લાર્જ હોવાનો મતલબ શું થાય કે ન્યુક્લિયસ થી એનાયનનું ડિસ્ટન્સ વધી જાય. તો આ ડિસ્ટન્સ વધારે મોટું થઈ જાય એટલા માટે તો આના એનાયનને ડિસ્ટોર્ટ કરવું હાર્ડ થઈ જાય. એટલે ઇલેક્ટ્રોન ક્લાઉડ પોતાની તરફ શિફ્ટ ન થાય અને પોતાના પોઝિટિવ નેગેટિવ ચાર્જ એઝ ઇટ ઇઝ રહે તો આયોનિક કેરેક્ટર શો થશે. સો SnF4 PbF4 માં રીઝન શું આવશે? ડ્યુ ટુ લાર્જ size of Sn+4 and PbF+4 they cannot distort, मतलब इलेक्ट्रॉन क्लाउड ने विकृत करवो, cannot distort electron cloud towards itself, so remain ionic in nature. चलो आ SnF4 અને PbF4 ની વાત. હવે હજી એક એમાં એક્ઝામ્પલ આપી દીધું તમને કે PbI4 is not possible or does not exist. તો આમાં તમને ક્વેશ્ચન એવી રીતના પૂછી શકે કે PbCl4 એક્ઝિસ્ટ કરે છે, PbBr4 એક્ઝિસ્ટ કરે છે, બટ PbI4 એક્ઝિસ્ટ નથી કરતો. એકચ્યુઅલી તો
PbBr4 પણ એક્ઝિસ્ટ નથી કરતો. એટલે આ ક્વેશ્ચનની જગ્યાએ તમને PbBr4 પણ આપી શકે. હવે બહુ લોજિકલ વાત છે. PbF4 અહીંયા સામે કેટાઇન નાનો હતો એના કરતા સેજ મોટો, સોરી એનાઇન સ્મોલર છે Pb ની કમ્પેરિઝનમાં. Cl થોડોક ફ્લોરિનની કમ્પેરિઝનમાં એનાઇન લાર્જ થાય છે. પણ હવે સામે જોશો એટલે Br અને આયોડિનમાં Pb+4 મતલબ એ તો જેમ તમે નીચે જાઓ છો એમ એની સાઇઝ મોટી છે જ, પણ સાથે સાથે એનાઇન, બ્રોમિન અને આયોડિનની સાઇઝ પણ કેવી થાય છે? મોટી થતી જાય છે. એટલે બોન્ડ લેન્થ કેવી થતી જાય? બિગ થતી જાય. બીજી તમે એ રીતે પણ એક્સપ્લેનેશન આપી શકો કે અહીંયા Pb+4 ઓક્સિડેશન સ્ટેટમાં છે, જે સ્ટેબલ નથી. Pb ની ઓક્સિડેશન સ્ટેટ કઈ વધારે સ્ટેબલ છે? +2. એટલા માટે પણ એક્ઝિસ્ટ નથી કરતા. અને એક ટેકનિકલ રીઝન વધારાનું કે શા માટે PbBr4 અને PbI4 એક્ઝિસ્ટ નથી કરતા, બીકોઝ જો તમે ઓબ્ઝર્વેશન કરશો તો ઓક્સિડેશન આપણે ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશનમાં જોશો તો અહીંયા સેકન્ડ પીરિયડનો એલિમેન્ટ કાર્બન, થર્ડ, ફોર્થ, ફિફ્થ, 6 અહીંયા આવશે 6s2 6p2. હવે જો Pb ને 4 બોન્ડ ફોર્મ કરવા છે તો એનો મતલબ શું થાય? 6s1 કરવું પડે ને 6p3 કરવું પડે. તો Pb અને આયોડિનનો બોન્ડ વીક છે, જેનાથી એટલી એનર્જી એને ના મળે ડ્યુરિંગ ધ બોન્ડિંગ કે s ના ઇલેક્ટ્રોનને p માં શિફ્ટ કરી શકે. કારણ કે એને 4 બોન્ડ જો ફોર્મ કરવા છે તો એની ઇનિશિયલ સિચ્યુએશન આવી હતી 6s2 છે ને 6p2 છે. જો એને 4 બોન્ડ ફોર્મ કરે તો ઇલેક્ટ્રોનને અહીંયા શિફ્ટ કરવો પડશે. એટલી એનર્જી અવેલેબલ નથી from the bonding between Pb and I. Therefore, PbBr4 also આ ટેક્સ્ટબુકમાં નથી, એટલે આ લખજો. કારણ કે નીટમાં કે જીમાં તમને એવું નથી બેઠું જ એક્ઝામ્પલ પૂછાય. થોડું એક્ઝામ્પલ નિયર અબાઉટનો પણ એક્ઝામ્પલ પૂછી શકે. અને આ કોમ્પિટિટિવ એક્ઝામમાં જેટલી પણ રેફરન્સ બુક છે એમાં બંને એક્ઝામ્પલ સાથે જશે કે PbBr4 and PbI4 will not exist. Why? તો નીચેના જે ઓપ્શન એને જસ્ટિફાઈ કરવાના થશે. ચાલો અહીં સુધી કમ્પ્લીટ કરો ફટાફટ. સો હેલાઇડમાં હવે જે આગળનો પોર્શન છે એ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ફોર રિએક્શન્સ, ડિફરન્ટ ટાઈપ ઓફ રિએક્શન્સ. જોતા જજો. અહીંયા સુધી થઈ જાય પછી આજે હેલાઇડમાં આપણે ડિસ્કશન કરેલું કઈ કઈ વસ્તુ આવેલી છે? રિએક્ટિવિટી ટુવર્ડ્સ હેલોજન. કોઈ પણ મેટલ, કોઈ પણ એલિમેન્ટ હેલોજન સાથે રિએક્ટ કરશે એટલે હેલાઇડ્સ ફોર્મ કરશે. mx2 ટાઈપના અને mx4 ટાઈપના હેલાઇડ ફોર્મ થઈ જાય. પહેલા બેના નેચર તો mx2 +2 ઓક્સિડેશન સ્ટેટ કરે, mx+4 ઇન્ડિકેશન કરે. +4 મતલબ સ્મોલર આયન જેટલું હશે ઇલેક્ટ્રોન ક્લાઉડને પોતાની સાઈડ એટ્રેક્ટ કરશે. એનાયનના મતલબ ઇલેક્ટ્રોન્સ બે એટમની વચ્ચે છે તો m+4 માં small cation will distort electron cloud towards itself. That means કે m+4 ટાઈપના જેટલા હેલાઇડ્સ ફોર્મ થશે એ કોવેલેન્ટ નેચરના હશે અને mx2 ટાઈપના હશે બધા આયોનિક નેચરના હશે. સો સામે જો ફોર્મ કરીએ આપણે તો એમાં જે એક્સેપ્શનલ કેસીસ એની વાત કરીએ છીએ તો બે એક્ઝામ્પલ તમને given છે કે ભાઈ આમાં એમ કહી દીધું છે કે હેલાઇડ્સ +4 વાળા હેલાઇડ્સ છે એ બધા કોવેલેન્ટ નેચરના છે. બટ એક્સેપ્શન એમાં Pb નું એક્ઝામ્પલ તમને given છે SnF4 અને PbF4 નું. આ બે એવા એલિમેન્ટ છે જે તમે નીચે જાઓ છો ડાઉનવર્ડ ડાયરેક્શનમાં આવે છે, મતલબ એની સાઇઝ છે ઓલરેડી લાર્જ જ હોય અને પછી તમે એને F+4 ઓક્સિડેશન સ્ટેટમાં શો કરો છો. એની સામે એને જોઈન્ટ કોને કરેલા છે? ફ્લોરિન સાથેના સ્પેસિફિક હેલાઇડ છે. તો એક તો આની સાઇઝ લાર્જ. કઈ રીતના લાર્જ? ડાઉનવર્ડ ડાયરેક્શનમાં. +4 ઉપરથી નહીં, +4 ના લીધે તો સ્મોલ થશે, બટ નીચે છે એન્ડ ઓફ ધ ગ્રુપમાં છે એની સાઇઝ લાર્જ હશે. ફ્લોરિનની સાઇઝ વેરી સ્મોલ. એક ઇલેક્ટ્રોન ગેઇન કરી દીધા પછી પણ એનું ઇલેક્ટ્રોન ક્લાઉડ તો હજી કમ્પેરેટિવલી નાનું જ હોય. ધેટ મીન્સ આ જે લાર્જ કેટાયન છે એ સ્મોલ એનાયનને ડિસ્ટોર્ટ ના કરી શકે. એટલે +4 માં બંને હોવા છતાં એ નેચર કેવું ઇન્ડિકેટ કરશે? આયોનિક. Due to large size of Sn+4 and Pb+4, they cannot distort electron cloud toward itself, so remain ionic in nature. એ સિવાય Pb ના +4 ઓક્સિડેશન સ્ટેટમાં લઈએ તો બ્રોમિન અને આયોડિન સાથેના, કારણ કે બે આયન લાર્જ છે, આમાં પણ એન્ડમાં આવે છે, આમાં પણ એન્ડમાં આવે છે,
લાર્જ કેટાયન લાર્જ એનાયન છે, બોન્ડ લેન્થ ઇન્ક્રીઝ થઈ જાય એટલે એટલી બધી સ્ટેબિલિટી ના હોય અને સ્પેસિફિક રીઝન પૂછે તો આ રીતના કહી શકાય. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ આવશે આ ત્રણનો, કાર્બન, સિલિકોન, જર્મેનિયમ, ટીન એન્ડ લેડ. આપણે આગળ વાત થઈ ગઈ છે એ પ્રમાણે જોતા જઈએ તો કાર્બનની ઓક્સિડેશન સ્ટેટ +2 સિલિકોન માટે, +2 +4 જર્મેનિયમ માટે, સોરી ઉપર +4 +2 ટીન, લેડ +2, જે સ્ટેબલ ઓક્સિડેશન સ્ટેટ છે એની વાત કરું છું. સો કાર્બન સિલિકોનની તો કોઈ વાત આવશે જ નહીં કારણ કે +4 માં સ્ટેબલ છે. લાસ્ટમાં આ ત્રણનો શું નેચર છે એ હવે આપણે ડિસ્કસ કરવાનું. ફોર એક્ઝામ્પલ, આપણને આઈડિયા છે કે જેમ તમે નીચે જાઓ છો એમ +2 ઓક્સિડેશન સ્ટેટ વિલ બીકમ મોર સ્ટેબલ ધેન +4. એનો મતલબ આ ત્રણેયની +4 ની વાત કરીએ, જર્મેનિયમ +4, ટીન +4 એન્ડ પીબી +4, તો બટ ઓબ્વિયસ વાત છે જર્મેનિયમ +4 is more stable than ટીન +4 is more stable than lead +4. આ થઈ ગઈ +4 ની સ્ટેબિલિટી ઓર્ડર. હવે +2 ની વાત કરશું તો એક્ઝેક્ટ ઓપોઝિટ થશે. જર્મેનિયમ +2 લેસ ધેન Sn +2 લેસ ધેન Pb +2, બીકોઝ ડાઉનવર્ડ ડાયરેક્શનમાં +2 ની ઓક્સિડેશન સ્ટેટ વધારે સ્ટેબલ હોય, સ્ટેબિલિટી. ઓકે, હવે આપણે પ્રૂફ જોઈએ કઈ રીતે આ ઓર્ડર જસ્ટિફાઈ થાય છે. ફોર એક્ઝામ્પલ, જર્મેનિયમ +4 એનું રીઝન છે કે જે તમે ઇન્ટરમીડિયેટ સ્ટેટમાં છો, ડાઉનવર્ડ ડાયરેક્શનમાં, અહીંયા સુધી હજી એટલી બધી સ્ક્રીનિંગ ઇફેક્ટ, ઇનર પેર ઇફેક્ટ લાગતી નથી એટલે એમાં તો +4 સ્ટેબલ છે, પણ નીચે જતા વધારે +2 સ્ટેબલ છે. કઈ રીતના ઓબ્ઝર્વેશન કરશું? ફોર એક્ઝામ્પલ, જો આપણે SnCl2 લઈએ છીએ, આમાં આપણે કમ્પેરેટિવલી જોઈ લીધું કે +4 અને +2 નો ઓર્ડર શું છે, બટ હવે આપણે સ્પેસિફિકલી સ્ટીન માટે જોઈએ કે એના માટે Sn+2 અને Sn+4 માં કોણ સ્ટેબલ છે, અને લેડ માટે જોઈએ Pb+4 અને Pb+2 માં કોણ વધારે સ્ટેબલ છે. સો if SnCl2 react with HgCl2, ઓબ્ઝર્વેશન કરજો, ટીનની અહીંયા ઓક્સિડેશન સ્ટેટ +2 છે, મર્ક્યુરીની ઓક્સિડેશન સ્ટેટ +2 છે, મર્ક્યુરસની જગ્યાએ મર્ક્યુરિકમાં છે. પ્રેક્ટિકલી જ્યારે આ રિએક્શન થાય છે ત્યારે SnCl2 કન્વર્ટ ઇન્ટુ SnCl4, મતલબ +4 માં will convert into +4 oxidation state. HgCl2 convert into Hg2Cl2, મતલબ આ થઈ ગયું +1. Similarly, if further reaction જો કરીએ તો SnCl2 will react with Hg2Cl2, આ નથી લેવાનું, આ લેવાનું છે. તો હજી એકવાર SnCl4 ફોર્મ થશે, Hg ફ્રી ફોર્મમાં રિલીઝ થશે. એનો મતલબ અહીંયા Sn+2 માંથી કન્વર્ટ થાય છે Sn+4 માં. ધેટ મીન્સ પોતાનું તો ઓક્સિડેશન જ કરે છે. જો એ પોતાનું ઓક્સિડેશન કરતો હોય Sn+2 શું થઈ જાય? રિડ્યુસિંગ એજન્ટ. ધેટ મીન્સ Sn+4 માં કન્વર્ટ થવાની તેની ટેન્ડન્સી છે. સો Sn+2 અને Sn+4 ની આપણે વાત કરીએ તો Sn+2 ઇઝ લેસ સ્ટેબલ, Sn+4 માં એ વધારે રહેવાની ટેન્ડન્સી શો કરે છે. હવે એનો મતલબ એવો નથી કે Sn+2 માં રહેશે Sn+2 માં, બટ એ બીજાનું શું કરવાનું નેચર ઇન્ડિકેટ કરે છે? પોતાનું ઓક્સિડેશન, બીજાનું રિડક્શન. ઇન Sn+2 સ્ટેટ, ટીન will act as good reducing agent. આવી જ રીતના Pb માટેની વાત છે. ચાલો પહેલા અહીં સુધી નોટ ડાઉન કરજો, સાથે સાથે લર્ન કરતા જજો. I think થઈ ગયું છે બધાને.
આ કેસ હતો Sn+2 Sn4 માટે, in which Sn+2 is less stable or Sn+4 is more. પણ જો Sn+2 હશે તો ગુડ રિડ્યુસિંગ એજન્ટના ફોર્મમાં વર્ક કરશે. Similarly, if we discuss about Pb+2 and Pb+4, then if we react Pb+4 type compound PbO2 with HCl, કોની સાથે HCl, then it gives PbCl2. શું મતલબ થાય? બીજી પણ પ્રોડક્ટ છે, ક્લોરીન ફોર્મ થશે, H2O રિલીઝ થશે, એટલે Cl2 લખવું હોય તો પણ ચાલશે, સાથે સાથે H2O. પણ આપણો મેઇન ફોકસ કોની ઉપર કરવાનું છે? લેડની ઓક્સિડેશન સ્ટેટ શું કહે છે? +4 માંથી +2. એનો મતલબ એવો નથી કે +4 માં હશે જ, +4 માં તો છે જ, બટ જો +4 માં હશે તો એની ટેન્ડન્સી છે +2 માં કન્વર્ટ થવાની, પોતે રિડ્યુસ થશે અને બીજાને ઓક્સિડાઇઝ કરશે. જેમ કે ક્લોરીનની ઓક્સિડેશન સ્ટેટ -1 હતી, ક્લોરીનની 0 છે, મતલબ ઓક્સિડેશન કરે છે. સો Pb+2 is more stable than Pb+4, but if Pb+4 exists, मतलब in compound, Pb+4 in compound will act as good oxidizing agent. ચલો આટલું નોટ કરજો ફટાફટ. પછી આપણે વાત કરીએ હાઇડ્રોલાઇસિસની, કે આ ટાઈપના કમ્પાઉન્ડ હેલાઇડ્સ ફોર્મ થાય છે, જેટલા એલિમેન્ટ્સ છે તેમાંથી કોનું હાઇડ્રોલાઇસિસ પોસિબલ છે, કોનું નથી, અને એનું રીઝન શું. ટેક્સ્ટબુકમાં બધું ગીવન હશે જે તમારે જેડબલ નીટમાં ઇમ્પોર્ટન્ટ છે, બટ તેને તમારે થ્રુ એક્ઝામ્પલ્સ, જેને તમને એક્ઝામ્પલ્સ આપેલા છે, કોઈ ટેક્સ્ટબુકમાં હશે નહીં. જેડબલ નીટમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, જેને સિવાય એમસીક્યુઝ જોવા મળશે તમને, બટ એ તમારે આઈડેન્ટિફાઈ કરવા પડશે કે એક્ઝામ્પલમાં સુટેબલ છે. જેમ કે હાઇડ્રોલાઇસિસ વાળો ટોપિક ત્યાંથી જ પાછો કન્ટિન્યુ થઈ જાય, તો એને ત્યાં અલગ કરવો પડશે. હાઇડ્રોલાઇસિસ ઓફ હેલાઇડ, ફોર એક્ઝામ્પલ કાર્બન, સિલિકોન, જર્મેનિયમ, ટીન એન્ડ લેડ, આટલા હેલાઇડ્સ છે, સોરી આટલા એલિમેન્ટ છે કે જેને હેલાઇડ આપણે ફોર્મ કરવાના છે. હવે એમાંથી ફોર એક્ઝામ્પલ આપણે કાર્બનને ન ગણીએ તો બાકીના બધા પાસે ડી ઓર્બિટલ છે. કાર્બન એક જ એવો એલિમેન્ટ છે જે આપણે આગળના ટોપિકમાં જોવાનું છે. એનામોલસ બિહેવિયર ઓફ કાર્બન, મતલબ કાર્બનની એવી અમુક પ્રોપર્ટી કે જે સાવ અલગ જ છે, સાવ ડિફરન્ટ છે. એનું શું રીઝન છે એના પણ અમુક પોઈન્ટ આવશે. તો અહીંયા પણ આપણને ખ્યાલ જ છે કે કાર્બનની પાસે ડી ઓર્બિટલ નથી. વાત કરીએ એની કમ્પેરિઝનમાં સિલિકોનની, જો સિલિકોન એના 4 ઇલેક્ટ્રોન, કારણ કે સિલિકોન પાસે ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન પણ જોઈએ એટલે નિયોન 3s2 3p2 છે. જો એને 4 બોન્ડ ફોર્મ કરવા છે તો એક ઇલેક્ટ્રોન તેને 3s2 માંથી 3p માં શિફ્ટ કરવો પડશે, 3s1 3p3. આગળ એક ટોપિક છે જેવો આમાં જે હેલાઇડ્સ આપણે ફોર્મ કરીએ છીએ, જે સ્ટાર્ટિંગ વાળો ટોપિક હતો એમાં પણ હતું જ કે કોવેલેન્ટ નેચરના જે હેલાઇડ છે, દાખલા તરીકે CCl4 ફોર્મ થાય, SiCl4 ફોર્મ થાય, એ sp3 હાઇબ્રિડાઇઝ્ડ હશે. બટ જેમ આપણે આગળ વાત કરેલી હતી ટોપિકમાં કે Pb Sn અને Pb SnF4 અને PbF4, આના જે બે પોઈન્ટ્સ આપણે લીધેલા હતા એનો નેચર આયોનિક છે, અને આયોનિક હોવાને લીધે જ એમાં તેનું હાઇબ્રિડાઇઝેશન sp3 ગણવાનું રહેતું નથી. કોવેલેન્ટ કમ્પાઉન્ડ હોય તો ત્યાં તમારે sp3 હાઇબ્રિડાઇઝેશન ગણવાનું રહે. બટ Sn અને Pb માં શું આપણે કેસ ડિસ્કસ કરેલો હતો કે SnF4 અને PbF4 માં Sn ની સાઇઝ વેરી લાર્જ છે, F ની સાઇઝ વેરી સ્મોલ છે, તો એમાં ડિસ્ટોર્શન એટલું બધું નેગેટિવ આયન્સનું થશે નહીં. ફ્લોરિનનો જે ઇલેક્ટ્રોન ક્લાઉડ છે એટલો બધો ક્લોરીન ટીન સાઇડ કે પછી લેડ સાઇડ શિફ્ટ નથી થતો, એનો મતલબ તેમાં કોવેલેન્ટ કેરેક્ટર નથી, આયોનિક કેરેક્ટર છે. અને જો આયોનિક કેરેક્ટર હોય તો હાઇબ્રિડાઇઝેશન એમાં કોઈ ઇમ્પોર્ટન્ટ નથી. હાઇબ્રિડાઇઝેશન ઓલવેઝ વર્ક ઇન કોવેલેન્ટ કેરેક્ટર. એટલે એમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ પણ હતો કે SnF4 અને PbF4 માં હાઇબ્રિડાઇઝેશન sp3 એપ્લિકેબલ નથી ડ્યુ ટુ આયોનિક નેચર. એમાં બે પોઈન્ટ ભેગા હતા, આયોનિક નેચરનો અને હાઇબ્રિડાઇઝેશનનો. સિમિલરલી એટલે જ આપણે સિલિકોન સુધી જાય છે. સિલિકોન જો એના 4 ઇલેક્ટ્રોન્સ
હાઇબ્રિડાઇઝેશન કરી દીધા પછી જો ક્લોરીન સાથે શેર કરે છે તો SiCl4 ફોર્મ થાય છે. SiCl4 ફોર્મ કરી દીધા પછી એની પાસે d ઓર્બિટલ વેકેન્ટ 3d ઓર્બિટલ છે. વેકેન્ટ 3d ઓર્બિટલ હોવાનું મેઇન બેનિફિટ શું છે કે તે ઇલેક્ટ્રોન પેર લિગેન્ડ પાસેથી શું કરી શકે છે, એક્સેપ્ટ કરી શકે, મતલબ તેનું હાઇડ્રોલાઇસિસ પોસિબલ છે. તો જ્યારે તમે H2O સાથે રિએક્શન કરાવશો તો ઓક્સિજન પાસેની જે લોન પેર છે એ સિલિકોનમાં ડોનેટ થઈ શકે. સાથે સાથે ટેક્સ્ટબુકમાં જે રિએક્શન્સ છે એ જોતા જાજો. ટેક્સ્ટબુકમાં એક જ રિએક્શન આપેલું છે, તમારે ખાલી ઓબ્ઝર્વેશન કરવા પૂરતું જ છે. એનું મિકેનિઝમ પણ બહુ ઈઝી છે. જો તમે ઓબ્ઝર્વેશન કરશો તો આ જે ઇલેક્ટ્રોન પેર છે એ ડોનેટ કરવાની થશે, મતલબ સિલિકોનનો એક ફિફ્થ બોન્ડ થઈ, 5 બોન્ડ તો પોસિબલ ના બને. તો એના માટે એને શું કરવું પડશે, એક બોન્ડ બ્રેક કરવો પડે. તો અહીં હાઇડ્રોજન ઓક્સિજનનો પણ એક થર્ડ બોન્ડ થાય. જો તમે પ્રોપરલી વિચારશો આ કોઓર્ડિનેટ કોવેલેન્ટ બોન્ડ અને H2O આવી રીતના સિચ્યુએશન થાય છે તો પછી એક હાઇડ્રોજન અહીંથી માઇનસ કરવો પડે, સિલિકોનનો એક બોન્ડ એક્સ્ટ્રા છે, Cl અહીંથી માઇનસ કરવો પડશે. અહીંયા ફોર્મ થશે Ci, અહીંયા Cl નીકળી ગયું, ત્યાં આવશે OH, Cl, Cl and Cl. આ ફર્સ્ટ ટાઈમ થયું. આવું તમે ટોટલ 4 ક્લોરીન રિમૂવ કરી શકો. That means if we add 3 more H2O and remove 3 more HCl, then the product will be silicon અને તેની સાથે 4 OH group. That means SiOH4. એસિડ છે, સેલિસિક એસિડ, અંડરલાઈન કરજો નામ. હવે આ એક્ઝામ્પલ એટલા માટે તમને ગિવન છે એક્સપ્લેન કરવા કે સિલિકોન પાસે d ઓર્બિટલ હતી, વેકેન્ટ d ઓર્બિટલ, એટલે H2O ના ઇલેક્ટ્રોન પેર સિલિકોન એક્સેપ્ટ કરી શકે. કાર્બન પાસે વેકેન્ટ d ઓર્બિટલ નથી, એટલે કાર્બનના જે હેલાઇડ્સ છે, હેલાઇડ્સ ઓફ કાર્બન કેન નોટ બી hydrolyzed. ચાલો અહીંયા સુધી પહેલા લખજો, કેન નોટ બી hydrolyzed. બટ આ લિમિટેડ લાઈન છે. એટ વેરી હાઈ ટેમ્પરેચર એક રિએક્શન પોસિબલ છે જે ફોસ્જીન ક્રિએટ કરશે, જે વેરી પોઈઝનસ ગેસ છે. એ પણ લખાવું છું, જે આપણે બી બ્લોકમાં 12th ના બી બ્લોકમાં આવવાનું છે, એટલે ત્યાં પ્રિપેરેશનમાં પણ આપણે યુઝ કરવાના જ છીએ. પણ અહીં સુધી પહેલા નોટ કરો. ચાલો ઝડપથી. શું લાઈન છે? હેલાઇડ્સ ઓફ કાર્બન કેન નોટ બી હાઇડ્રોલાઇઝડ. હેલાઇડ્સ ઓફ કાર્બન માં આપણે CCl4 લઈએ ફોર એક્ઝામ્પલ. બટ જો સુપર હોટ સ્ટીમ હોય, શું હોય? સુપર હોટ સ્ટીમ, તો પછી ઇલેક્ટ્રોન પેર ડોનેટ કરવાની જગ્યાએ કમ્પાઉન્ડ આખો ચેન્જ થઈ જાય છે અને ત્યાં COCl4 ફોર્મ થાય છે. ફોર એક્ઝામ્પલ તમને ટેક્સ્ટબુકમાં તો આઈ થિંક ગિવન નથી, લખી નાખજો રિએક્શન. CCl4 plus H2 gives a COCl2. ફોસ્જીન કહેવાય એને. પોઈઝનસ ગેસ. used in World War I. COCl2. સાઇડ પ્રોડક્ટ છે પણ એની કોઈ રિક્વાયરમેન્ટ નથી. બટ જો ક્વેશ્ચન એવો પૂછે કે વેરી હાઈ ટેમ્પરેચર ઉપર CCl4 નું હાઇડ્રોલાઇસિસ કરીએ તો પોસિબલ છે ને કમ્પાઉન્ડ બનશે COCl2. ચલો હવે એના પછીનું રિએક્શન લખજો. રિમેનિંગ પ્રોડક્ટ આઈ થિંક ખ્યાલ આવી ગયો છે. હાઇડ્રોક્લોરિક એસિડ રિલીઝ થશે, પણ ઇમ્પોર્ટન્ટ નથી, કોઈ તો લખી શકાય. એક ક્લોરીન અહીંથી માઇનસ થશે,
હાઇડ્રોજન અહીંથી માઇનસ થશે એટલે HCl, 2 મોલિક્યુલ ઓફ HCl. ચાલો નેક્સ્ટ. હવે ટોપિક પૂરો ચેન્જ થઈ છે. એક્ઝામ્પલ 11.6 છે. કાર્બનની એનોમલસ પ્રોપર્ટીઝ આપણે સ્ટાર્ટ કરીએ એ પહેલા વ્યવસ્થિત રીતે અહીંયા સુધી જોઈ લેવું, પછી એના પછીનો ટોપિક સ્ટાર્ટ કરીએ જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ચાલો સ્પીડ રાખજો. ચાલો આઈ હોપ કમ્પ્લીટ થઈ ગયેલું છે બધાને. સો નાઉ એનામોલસ બિહેવિયર મતલબ અનિયમિત જે ગુણધર્મ છે, વર્તણૂક છે કાર્બનની, તે આપણે ચેક કરીએ અને એનું રીઝન સમજીએ કે એવું શું છે કાર્બનમાં જેનાથી એનામોલસ બિહેવિયર છે. ફોર એક્ઝામ્પલ કાર્બન, સિલિકોન, જર્મેનિયમ, ટીન, લેડ કમ્પેરિઝન કરીએ તો કાર્બન કે પછી બ્લોક્સના બધા ગ્રુપમાં ફર્સ્ટ એલિમેન્ટ એવું હશે કે જેની પાસે કંઈક આવી ડિફરન્ટ પ્રોપર્ટી છે. શું રીઝન છે એનું જોઈએ. કાર્બન હેવિંગ વેરી સ્મોલ સાઇઝ, એક તો સાઇઝ સૌથી સ્મોલ છે એની આખા ગ્રુપમાં, હાઈ ઇલેક્ટ્રોનેગેટિવિટી, આખા ગ્રુપમાં હાઈએસ્ટ ઇલેક્ટ્રોનેગેટિવિટી, થર્ડ હાઈ આયોનાઇઝેશન એન્થાલ્પી, ઊંચી આયનીકરણ ઉર્જા, થર્ડ હતું ફોર્થ એબ્સન્સ ઓફ વેકેન્ટ ડી ઓર્બિટલ. આટલી વસ્તુ એવી છે કે જે તેને કંઈક અલગ બનાવે છે બાકીના બધા કરતા. કઈ કઈ પ્રોપર્ટીઝ એમાં એવી છે જેના લીધે ઇમ્પોર્ટન્ટ કમ્પાઉન્ડ્સ ફોર્મ કરે છે અને પ્રોપર્ટી ચેન્જ થઈ જાય. તો છે પેલા એબ્સન્સ ઓફ વેકેન્ટ ડી ઓર્બિટલ અને વેરી સ્મોલ સાઇઝ. આ બે વસ્તુ એની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એના ઉપરથી બાકીનું બધું ડિફાઇન થશે. ફોર એક્ઝામ્પલ આ બધા પ્રોપર્ટી, આ જેટલી પ્રોપર્ટી છે ને આપણે વન બાય વન ડિસ્કસ કરતા જઈએ. તો ફર્સ્ટ ઓફ ઓલ સ્મોલ સાઇઝ એ સિવાય હજી એક પોઈન્ટ એમાં લઈ શકાય, લિમિટેડ ટેટ્રાવેલેન્સી, મતલબ 4 કરતા વધારે બોન્ડ એક ફોર્મ કરી શકે નહીં, બાકીના બધા કરી શકે. એનું પહેલા એક્ઝામ્પલ લઈએ પછી આગળ જઈએ. ફોર એક્ઝામ્પલ અધર દેન કાર્બન, કાર્બન સિવાયના જેટલા એલિમેન્ટ છે, અધર દેન કાર્બન element can form more than 4 bonds. જેના એક્ઝામ્પલ આપણે ઓલરેડી આગળ જોયેલા છે, યાદ હોય તો. ક્યાં ક્યાં એક્ઝામ્પલ હતા? ફોર એક્ઝામ્પલ SiF4 તો નોર્મલ કમ્પાઉન્ડ છે, મેં વાત કરેલી હતી એમ. પણ જો બે ફ્લોરિન વધારે આવે અને સિલિકોન ઇલેક્ટ્રોન પેર ડોનેટ કરે તો SiF6 2 થશે. એવી જ રીતના આપણે JEE માટે લીધું હતું, GeCl6 2. એવી જ રીતના ટીન માટે હતું SnOH6 2. તો આ બધા કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ ફોર્મ થાય છે. બટ કાર્બન કેન નોટ form these complex. Why? Due to absence of d orbital. એમાં d orbital નથી એટલા માટે એ વધારાના ઇલેક્ટ્રોન પેરને એક્સેપ્ટ કરી શકશે નહીં. એ સિવાયનો મેઇન પોઈન્ટ શું છે? મેઇન પોઈન્ટ ઓફ કાર્બન ઇઝ કાર્બન can form strong p pi
p pi bond. કોની સાથે? તો with carbon itself, nitrogen, oxygen. અહીંયા સુધી સ્ટ્રોંગ p pi બોન્ડ ફોર્મ થશે. શું રીઝન છે? ફોર એક્ઝામ્પલ આપણે કાર્બનનો જોઈએ આલ્કીનનું એક્ઝામ્પલ, તો આલ્કીનનું એક્ઝામ્પલમાં ડબલ બોન્ડ આવશે, ડબલ બોન્ડ અને પછી CH2. તો sp2 હાઇબ્રિડાઇઝ કાર્બન ત્યાં જો પોસિબલ છે તો કાર્બન 3 sp2 હાઇબ્રિડાઇઝ ઓર્બિટલનો યુઝ આ કાર્બન સાથે કરશે. તો આ 3 સિગ્મા બોન્ડ ફોર્મ થશે, અહીં બે હાઇડ્રોજન સાથે બોન્ડ ફોર્મ કરે છે. એની પાસે હજી એક 2p ઓર્બિટલ પણ હાઇબ્રિડાઇઝ્ડ છે. સિમિલરલી આ કાર્બન પાસે પણ એ જ હશે 2p. તો અહીંયા 2p નું ઓવરલેપિંગ થાય છે પાઈ બોન્ડ ફોર્મ કરવા માટે. એટલા માટે આ ટાઈપના બોન્ડને શું કીધું? p pi બોન્ડ ફોર્મેશન. અને કાર્બનમાં એ સ્ટ્રોંગ હોય છે તો એનો રિલેટિવ મીનિંગ શું થઈ ગયું? કાર્બન કેન ફોર્મ સ્ટ્રોંગ p pi બોન્ડ વિથ કાર્બન, નાઇટ્રોજન અને ઓક્સિજન with respect to કન્ટિન્યુ પોઈન્ટ જ છે with respect to other element. મતલબ બીજા જે કાંઈ પણ એલિમેન્ટ્સ છે એની કમ્પેરિઝનમાં કાર્બન વધારે સ્ટ્રોંગ p pi બોન્ડ ફોર્મ કરે છે. એનું શું રીઝન કે બાકીના નથી કરી શકતા? ફોર એક્ઝામ્પલ સિલિકોન જો કાર્બન સાથે બોન્ડ ફોર્મ કરવા જાય પાઈ બોન્ડ, કે સિલિકોન જો નાઇટ્રોજન સાથે કે ઓક્સિજન સાથે પાઈ બોન્ડ ફોર્મ, કે પછી નીચેના કોઈ બોન્ડ લઈ લેશો કે ટીન છે કે જર્મેનિયમ છે, લેડ નહીં આવે, મેટાલિક કેરેક્ટર આવી જશે. તો જર્મેનિયમ ટીન, ફોર એક્ઝામ્પલ સિલિકોન છે તેની પાસે 3p ઓર્બિટલ છે, જર્મેનિયમ પાસે 4p છે અને ટી પાસે 5p છે. તો આ વેકેન્ટ આ ઓર્બિટલના ઇલેક્ટ્રોન્સ જો ઓવરલેપિંગમાં યુઝ થશે તો એક તો એનર્જીનો ડિફરન્સ બહુ મોટો થઈ જાય. ફોર એક્ઝામ્પલ સિલિકોન કાર્બન સાથે, સિલિકોન નાઇટ્રોજન સાથે કે સિલિકોન ઓક્સિજન સાથે, કે પછી જર્મેનિયમ કાર્બન સાથે, જર્મેનિયમ નાઇટ્રોજન સાથે કે જર્મેનિયમ ઓક્સિજન સાથે જો પાઈ બોન્ડ ફોર્મ કરે p pi બોન્ડ, તો જર્મેનિયમની 4p યુઝ થાય, કાર્બનની 2p યુઝ થાય, જર્મેનિયમની 4p, સિમિલરલી નાઇટ્રોજનની પણ 2p. એવી રીતના આ બધી 2p ઓર્બિટલનો યુઝ થશે. જ્યારે જર્મેનિયમ કે ટીન કે સિલિકોનની 3p 4p અને 5p નો યુઝ થાય. એનર્જીનો ડિફરન્સ વધારે એટલે સફિશિયન્ટ ઓવરલેપિંગ ના થાય, એટલે બોન્ડ વીકર ફોર્મ થાય. સો with respect to other elements, now other elements કયા? સિલિકોન, જર્મેનિયમ, ટીન. સિલિકોનની કઈ યુઝ થશે? 3p, જર્મેનિયમની 4p અને ટીનની 5p. will not overlap sufficiently, so form weak bond. એટલે કાર્બન જેટલો p pi બોન્ડ સ્ટ્રોંગર બીજા એલિમેન્ટ ફોર્મ કરતા નથી. એક તો આ પોઈન્ટ છે. બીજો એક પોઈન્ટ છે કે કાર્બન જો p pi બોન્ડ ફોર્મ કરે તો બીજા p pi બોન્ડ ફોર્મ નથી કરતા, તો કાર્બન એક એવો બોન્ડ છે જે ફોર્મ નથી કરી શકતો જે બાકીના બધા કરે છે. કયો બોન્ડ? p pi d pi. એક કામ કરજો, પેલા અહીંયા સુધી લખો, પછી આપણે p pi d pi નું કન્ઝર્વેશન p pi d pi નું કન્વર્ઝેશન સ્ટાર્ટ કરીએ. બટ અહીંયા સુધી નોટ ડાઉન કરજો, કારણ કે એમાં હજી મારે આખું રબ કરવું પડશે અને એના ડાયાગ્રામ્સ વધારે ડ્રો કરવા પડશે. એટલે બોર્ડની રિક્વાયરમેન્ટ છે. આટલું કમ્પ્લીટ કરો પહેલા ઝડપથી. કમ્પ્લીટ. એના પછીનો પોઈન્ટ એવો છે જે અલગ છે બાકીના એલિમેન્ટ કરતા ગ્રુપના. કાર્બન કેન નોટ ફોર્મ p pi d pi. p તો કાર્બનની યુઝ થશે, સામે d ઓર્બિટલ, કાર્બન પાસે d ઓર્બિટલ જ નથી. સો કાર્બન કેન નોટ ફોર્મ p pi d pi બોન્ડ due to absence of d orbital, while જ્યારે other element મતલબ બાકીના જે એલિમેન્ટ છે ગ્રુપના will form strong
properties of compound will change. Compound will change. જે ડી પાઈ બોન્ડ ફોર્મ થાય છે એના લીધે પ્રોપર્ટીઝ ચેન્જ થશે. કઈ રીતના જોઈએ, જોતા જાજો. બે જ એક્ઝામ્પલ આપણે કમ્પેર કરવાના છે, સફિશિયન્ટ છે બે એક્ઝામ્પલ એના માટે. ક્યાં ફોર એક્ઝામ્પલ એક કાર્બનની વાત કરીએ તો જો આપણે ડિસ્કસ કરીએ છીએ CH3 ટ્રાઇમિથાઇલ એમાઇન એન્ડ CH3 થ્રાઇસ, તો આનો શું મતલબ થઈ જાય? નાઇટ્રોજન sp3 હાઇબ્રિડાઇઝ્ડ થઈ એની 3 sp3 હાઇબ્રિડ ઓર્બિટલ CH3 ના કાર્બન સાથે, એકચ્યુઅલી અહીંયા આપણે ડાયરેક્ટ હું CH3 જ ઇન્ડિકેટ કરું છું એટલે તમને ખ્યાલ આવી જશે કે કાર્બન એમાં sp3 હાઇબ્રિડાઇઝ્ડ છે, જેમાં કાર્બનના 3 બોન્ડ હાઇડ્રોજન સાથે અને 1 બોન્ડ નાઇટ્રોજનની sp3 હાઇબ્રિડાઇઝ્ડ ઓર્બિટલ સાથે ફોર્મ થાય છે. એટલે અહીંયા હું ખાલી આટલું કરી નાખું છું, જો કે ત્યાં કાર્બનની sp3 હાઇબ્રિડાઇઝ્ડ ઓર્બિટલ યુઝ થઈ હોય એટલું ધ્યાનમાં રાખો. sp3 સિમિલરલી આ નાઇટ્રોજનની પણ sp3 આ છે લોન પેર. હવે તમને મિથાઇલ ગ્રુપનો નેચર ખ્યાલ જ છે, એટલે ઇલેક્ટ્રોન પેર ડોનેટ થઈ શકે અને ડ્યુ ટુ ધીસ CH3 thrice N, હવે ઇલેક્ટ્રોન પેર જો ડોનેટ કરે છે અકોર્ડિંગ ટુ લુઈસ કોન્સેપ્ટ બીજું કોઈ ઇલેક્ટ્રોન પેર એક્સેપ્ટ કરશે, જે ઇલેક્ટ્રોન પેર ડોનેટ કરે લુઈસ એસિડ છે. So due to this CH3 thrice N act as લુઈસ એસિડ. કેટલી વસ્તુ આમ ઓબ્ઝર્વ કરવાની છે જોજો વ્યવસ્થિત. એક તો અહીંયા નાઇટ્રોજન sp3 હાઇબ્રિડાઇઝ્ડ છે અને લુઈસ એસિડના ફોર્મમાં વર્ક કરે છે, બેઝિક પ્રોપર્ટી શો કરે છે. બટ જો આપણે હવે આ છે ટ્રાઇમિથાઇલ એમાઇન, ટ્રાઇમિથાઇલ એમાઇન. જો NH3 હોય તો એમોનિયા છે, પણ એના હાઇડ્રોજનને રિપ્લેસ કરીને એના જો પ્રોડક્ટ ફોર્મ કરશો, એના ડેરિવેટિવ્સ ફોર્મ કરશો તો એ એમાઇન કહેવાશે. આ ત્રણે ત્રણ હાઇડ્રોજન રિપ્લેસ થઈ મિથાઇલ ગ્રુપથી રિપ્લેસ થાય છે, એટલે 3 મિથાઇલ ગ્રુપ છે એટલે ટ્રાઇમિથાઇલ એમાઇન. હવે એની જગ્યાએ જો ટ્રાઇસિલાઇલ સિલિકોન ના હાઇડ્રાઇડ છે, જે કાર્બનના હાઇડ્રાઇડ મિથેન, એમાંથી એક હાઇડ્રોજન રિમૂવ કરો તો મિથાઇલ, એવી રીતના SiH4 માંથી એક હાઇડ્રોજન રિમૂવ કરો SiH3, સિલાઇલ, મિથાઇલની જગ્યાએ સિલાઇલ કહેવાશે. સો હવે અહીંયા શું થશે? નાઇટ્રોજન ઇનિશિયલી ફોર એક્ઝામ્પલ તમે લેટ કરો છો કે એવી જ રીતના હાઇબ્રિડાઇઝેશન થઈ અને SiH3 અહીંયા જોઈન્ટ થાય છે, તો સેમ સ્ટ્રક્ચર થવું જોઈએ જેમાં હતું એમ, ટ્રાઇગોનલ પિરામિડલ, અને નાઇટ્રોજન ઇલેક્ટ્રોન પેર ડોનેટ કરવો જોઈએ, બેઝિક પ્રોપર્ટી શો કરવો જોઈએ. બટ એકચ્યુઅલી ટ્રાઇસિલાઇલ એમાઇન એટલે કે આ કમ્પાઉન્ડમાં એવું થતું નથી. એનું શું રીઝન છે? સિલિકોન પાસે આ બોન્ડ ફોર્મ કરી દીધા પછી હજી એની પાસે p ઓર્બિટલ છે ઇલેક્ટ્રોન પેર એક્સેપ્ટ કરવા માટે. કોનો ઇલેક્ટ્રોન પેર એક્સેપ્ટ કરશે? નાઇટ્રોજનનો, કારણ કે અવેલેબલ છે. ઇટ મીન્સ સિચ્યુએશન અહીંયા થોડીક અલગ થશે. જો સિલિકોનને આ ઇલેક્ટ્રોન પેર એક્સેપ્ટ કરવી હોય એ p ઓર્બિટલની છે, તો એને પોતાની d ઓર્બિટલ, સિલિકોનની જે d ઓર્બિટલ છે આ p ઓર્બિટલ સાથે પેરેલલ રાખવી પડે. તો આ સ્ટ્રક્ચર પોસિબલ જ ના બને. જો પેરેલલ રાખવી તો સ્ટ્રક્ચર આખું કેવું કરવું પડે? પ્લેનાર કરવું પડે. તો આ જ જે સ્ટ્રક્ચર છે એને આપણે પ્લેનાર ડ્રો કરશું તો નાઇટ્રોજન અને બાકીના ત્રણેય ગ્રુપ H3 Si SiH3 SiH3. ફોર એક્ઝામ્પલ હવે અહીંયા જે p ઓર્બિટલ છે જેની પાસે ઇલેક્ટ્રોન પેર છે એ આ સિલિકોનની વેકેન્ટ d ઓર્બિટલ સાથે, અત્યારે હું ખાલી આવી જ રીતના ડ્રો કરું છું, એને તમારે સમજવાની છે. વેકેન્ટ d ઓર્બિટલ, વેકેન્ટ d ઓર્બિટલ. તો આ ઇલેક્ટ્રોન પેર અહીંયા ડોનેટ થઈ અને નાઇટ્રોજનની p, સિલિકોનની d, એટલે કયો બોન્ડ ફોર્મ થશે? p પાઈ d પાઈ. એનો મતલબ શું થઈ ગયો કે
અહીંયા સિલિકોન પાસે ડી ઓર્બિટલ હતી એટલે એક્સેપ્ટ કરી શકે છે નાઇટ્રોજનના ઇલેક્ટ્રોન. અહીંયા કાર્બન પાસે તો ડી ઓર્બિટલ હતી જ નહીં, એટલા માટે ઇલેક્ટ્રોન એક્સેપ્ટ ન કરી શકે, ઇલેક્ટ્રોન પેર એક્સેપ્ટ ન કરી શકે, એટલે કે ત્યાં પાઈ બોન્ડ ફોર્મ જ ના કરી શકે. તો p પાઈ d પાઈ બોન્ડ ફોર્મેશન ક્યારે થશે? કાર્બન સિવાયના એલિમેન્ટ માટે. કાર્બનમાં p પાઈ d પાઈ બોન્ડ ફોર્મ થતો નથી. આ એક p પાઈ d પાઈ ટાઈપનું બેક બોન્ડિંગ છે, જેના લીધે શું થાય છે? કાર્બનના ટોટલ 3 સિગ્મા બોન્ડ ફોર્મ થાય છે. સોરી, નાઇટ્રોજનના ટોટલ 3 સિગ્મા બોન્ડ ફોર્મ થાય છે, અને 3 સિગ્મા બોન્ડ માટે રિક્વાયર્ડ હાઇબ્રિડાઇઝેશન કયું હોય? sp2 જ. તો અહીંયા નાઇટ્રોજનનું હાઇબ્રિડાઇઝેશન sp2 છે, અને આ ખાલી અહીંયા સુધી જ નથી રહેતું. આ 1 બાય 1 3 ડાયાગ્રામ આપણે ડ્રો કરવા પડે, શિફ્ટ થાય છે. એકવાર અહીંયા બોન્ડ ફોર્મ કરી શકાય, એકવાર આ સાઈડના SiH3 સાથે કરી શકાય, અને એકવાર આ સાઈડના. બે ડાયાગ્રામ ડ્રો કરું છું, બાકીના બે તમે ડ્રો કરજો. આ થઈ ગયું આ સાઈડના SiH3 સાથેનું બેક બોન્ડિંગ, જેના લીધે પાર્શિયલ ડબલ બોન્ડ કેરેક્ટર આવી જાય છે અને બોન્ડ સ્ટ્રેન્થ થોડીક ઇન્ક્રીઝ થઈ જાય છે. અહીંયા પણ તમારે આવી રીતના ઇન્ડિકેટ કરવું પડે p પાઈ d પાઈ બોન્ડ. એની ઇફેક્ટ ક્યાં આવે છે? આ ઇલેક્ટ્રોન પેર હવે ડોનેટ કરવા ફ્રી નથી. એનો મતલબ ધીસ કમ્પાઉન્ડ ઇઝ નોટ સો બેઝિક. એટલું બધું બેઝિક નથી. અહીંયા નાઇટ્રોજન ઇલેક્ટ્રોન પેર ડોનેટ કરતું હતું, અહીંયા નાઇટ્રોજન ઇલેક્ટ્રોન પેર ડોનેટ નથી કરતું ડ્યુ ટુ p પાઈ d પાઈ બોન્ડ ફોર્મેશન. તો આ p પાઈ d પાઈ બોન્ડ સિલિકોનમાં પોસિબલ છે, કાર્બનમાં પોસિબલ નથી ડ્યુ ટુ એબ્સન્સ ઓફ ડી ઓર્બિટલ. એના લીધે શું ચેન્જીસ આવે છે? અહીંયા નાઇટ્રોજન sp3 હાઇબ્રિડાઇઝ છે અને પોતે ઇલેક્ટ્રોન પેર ડોનેટ કરી શકે છે, કારણ કે લોકેલાઇઝ્ડ ઇલેક્ટ્રોન પેર છે. અને આ જે ઇલેક્ટ્રોન પેર છે એ કેવું છે? ડીલોકેલાઇઝ્ડ. ડીલોકેલાઇઝ્ડ ઇલેક્ટ્રોન મતલબ એ પોતે વિસ્થાનીકૃત છે, એ ત્રણેય જગ્યાએ મૂવમેન્ટ કરતો હશે, એટલે ઇલેક્ટ્રોન પેર ઇઝીલી ડોનેટ નહીં થાય. એમ નથી બેઝ નથી, બેઝ તો છે બટ વેરી વીક બેઝ એઝ કમ્પેર્ડ ટુ ટ્રાઇમિથાઇલ એમાઇન. અને આના પછીનો એક લાસ્ટ પોઈન્ટ છે કેટેનેશન. એ પણ સાથે સાથે જોઈ લઈએ. વોટ ઇઝ કેટેનેશન? કેટેનેશનનો ગુણધર્મ શું છે, શું છે પ્રોપર્ટી? કેટેનેશન ઇઝ property of element to combine with element, same element to form large chain or rings is called catenation. કેટેનેશન જો હાઈલી શો કરવું હોય તો સાઇઝ સ્મોલ હોવી જોઈએ, કારણ કે કેટેનેશન કોના ઉપર ડિપેન્ડ કરે છે? એક લાર્જ સ્કેલ લાર્જ ચેઇન ફોર્મ થવી જોઈએ. લાર્જ ચેઇન ફોર્મ થવા માટે સ્ટ્રોંગ બોન્ડ ઇઝ રિક્વાયર્ડ. તો ફોર એક્ઝામ્પલ આપણે ઓર્ગેનિકમાં જોઈએ છીએ, આપણે કાર્બનના આવી રીતના બોન્ડ ફોર્મ કરીએ છીએ. એનું મેઇન રીઝન શું છે? તો કાર્બનના બોન્ડ વેરી સ્ટ્રોંગ છે ડ્યુ ટુ હાઈ વેલ્યુ of bond dissociation enthalpy. આ બોન્ડ બ્રેક કરવો વેરી હાર્ડ છે, એટલે જ મેં તમને કીધું હતું મેલ્ટિંગ પોઈન્ટ વાળો એક પોઈન્ટ આપણે લેશું જે આગળ આવશે. એટલે જ કાર્બનનું મેલ્ટિંગ પોઈન્ટ વેરી હાઈ છે, બીકોઝ ઇન્ટર એટોમિક એટ્રેક્શન ઇઝ વેરી સ્ટ્રોંગ એની સ્મોલ સાઇઝના લીધે. તો કેટેનેશનનો નેચર આમાં જ શું કામ એનો વધારે છે? બીકોઝ સ્ટ્રોંગ બોન્ડ બિટવીન કાર્બન. So carbon વચ્ચે તો strong bond છે due to small size. Carbon can show high catenation property. કાર્બનના ની જે સ્મોલ સાઇઝ છે એના લીધે કેટેનેશનનો ઊંચો ગુણધર્મ દર્શાવે છે. બાકીના સિલિકોન, જર્મેનિયમ દર્શાવે છે, પણ ગુણધર્મ કેવો થતો જશે? પ્રોપર્ટી કેવી થતી જશે? વેરી લેસ. તો કાર્બન ગ્રેટર ધેન સિલિકોન, ગ્રેટર ધેન જર્મેનિયમ, અને પછી ટી લેડ નહીં કરે, કારણ કે મેટાલિક કેરેક્ટર શો કરે છે. એટલે તો આ થઈ ગયો કેટેનેશનનો ઓર્ડર. ચાલો અહીં સુધી નોટ ડાઉન કરજો ફટાફટ.